વેલકમ ટુ વિલેજ રસોઈ ગુજરાતી. આજે આપણે બનાવશું પાપલેટ ફ્રાય અને બકરા મચ્છીનું શાક. હવે આપણે પાપલેટ મચ્છીને સાફ કરી નાખશું. લ્યો તો મિત્રો આપણે મચ્છી સારી સાફ કરી નાખી છે, તો એને હવે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખશું. હવે મચ્છી સારી રીતે ધોઈ નાખી છે, તો આપણે કટ મારી દઈએ સારી રીતે, એટલે મસાલો અંદર સારી રીતે ભરાઈ જાય. અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ તો કરતા જ રહેજો. તો મિત્રો આપણે હવે મચ્છી માટે આપણે મસાલો લીધો છે, જે આપણે ફ્રાય કરવા માટે મચ્છી પર લગાવવાનો છે પાપલેટ ઉપર. તેને મિક્સ સારો કરવાનો છે, એટલે મરચું છે, ધાણા જીરું છે, ગરમ મસાલો અને પેસ્ટ છે, આ રીએ લસણ અને આદુની, મીઠું છે અને હળદર છે. તો આપણે આને સારો મિક્સ કરી દઈશું, પછી ઉપર લગાવવાનું છે આને. તો મિત્રો થોડુંક આપણે તેલ નાખી દઈશું અંદર. એ ગોપાલ આપણે એક લીંબુ અંદર નાખી દઈશું, નીચું નાખીશું. પાણી નાખી દઈશું અંદર. તો મિત્રો આને સારી રીતે હવે મેરિનેટ કરી નાખશું ઉપર. ના ના ઘડીક પડી રહ્યો છે ને હજી. બોલશો નહીં કરી.
મરચા, આદુ, ટામેટું, તો આપણે નાખી દઈએ તેલ. તેલ થઈ ગયું તો આપણે હવે ફ્રાય કરવા પાપલેટ નાખી દઈશું. નાખી દે. નાખી દે ના. હવે મચ્છી થઈ ગઈ, આપણે પાપલેટ કમ્પ્લીટ ફ્રાય આપણે કાઢી નાખશું. ના અરે નાખી દે ને તું. જો તો આ જોડે હતો એ જ છે ને. નહીં બની મચ્છી રાજા, મસ્ત થઈ જાય. પછી એ તવો ઓલું રાખા, મરચું, પછી નાખો ધાણા જીરું, હળદર, અને ગરમ મસાલો. આપણે પછી મીઠું નાખી દેશું થોડી વાર પછી. આપણે પાણી નાખી દેશું હવે. આપણે થોડી વાર પલાળવા દેશું હવે. હવે આપણે મિત્રો તેલ નાખી દેશું અંદર. સરસોનું તેલ લીધું છે આપણે 500 ગ્રામ જેવું. થઈ ગયું છે. તેલ થઈ ગયું છે તો આપણે હવે આખો મસાલો નાખી દઈશું. એમાં છે આપણે બાદિયા છે, મોટી ઇલાયચી છે, લવિંગ છે, મરચાં છે, તજના લાકડા છે, તમાલપત્ર છે અને જેવેન્ત્રી છે અને નાની ઇલાયચી છે. આપણે અંદર નાખી દઈશું. મિત્રો આપણે હવે ડુંગળી એડ કરી દઈશું. તેલ મસાલો તૈયાર થઈ ગયો છે અંદર, ગરમ મસાલો. જો મિત્રો તમે વિડીયો બનાવતા હોય, યુટ્યુબ વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામની રીલ બનાવતા હોય અને તો તમને માઇકની જરૂર પડતી હોય તો એકદમ બેસ્ટ માઇક છે, બોયા કંપનીનું છે અને વિડીયોની નીચે લિંક આપેલી છે, તમે ખરીદી શકો છો અને સારું એવું ડિસ્કાઉન્ટ મળશે તમને. તો હવે મિત્રો આપણે મીઠું નાખી દઈશું અંદર. મિત્રો આપણે ડુંગળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અંદર. મિત્રો હવે આપણે ટામેટાની પેસ્ટ નાખી દઈશું અંદર.
મિત્રો હવે આપણે ડુંગળી મરચાની પેસ્ટ બધું તૈયાર થઈ ગયેલું છે અંદર. હવે આપણે સૂકો મસાલો પલાળેલો અંદર નાખી દેશું. પાણી નાખ દે હવે આપણે 10 મિનિટ ગ્રેવી થવા દેશું સારી રીતે. તેલ જ્યાં લગન ઉપર ના આવે ત્યાં સુધી. મિત્રો આપણે હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેલ ઉપર આવી ગયું. હવે આપણે મચ્છી નાખી દેશું અંદર. પાણી બધું ભલાય. હવે આપણે પાણી નાખી દેશું અંદર. બીજું પાણી લેતા આવો. આપણે હવે ઉપર થોડો ગરમ મસાલો નાખી દેશું તો આની સ્મેલ સરસ આવે. ક્વોન્ટિટી પ્રમાણે નાખ ને પડે. પાપલેટ ફ્રાય. મચ્છી મસાલા. જોરદાર, એક નંબર. એક નંબર મુકેશભાઈ, એક નંબર. આજે તો મસ્ત બન્યું છે શાક. એક નંબર જોરદાર.